અક્ષર કુકિંગ ગુજરાતીમાં તમારું સ્વાગત છે। જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। આજે આપણે બનાવીશું બટેકા પૌવા। એના માટે આપણે થોડું તેલ, 3 મોટી ચમચી, હવે એમાં રાઈ, થોડી હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, એને સારી રીતે હલાવ્યા પછી એમાં સિંગના દાણા, હલાવ્યા બાદ પછી એમાં થોડું ધાણા જીરું, લાલ મરચું, એક ચમચી ખાંડ, સારી રીતે હલાવી લેવું। હવે એમાં થોડો ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, એને સારી રીતે હલાવી એમાં આપણે આ 3 બટેટા મીડિયમ સાઈઝના છે બાફેલા નાખી હલાવી લઈશું। હવે આપણે પૌવા છે ધોઈને કોરા કરીને રાખ્યા, સારા નીકળી ગયા, કોરા થઈ ગયા છે। પૌવા નાખી સારી રીતે હલાવી લઈશું। હવે છેલ્લે આપણે એમાં 1 લીંબુનો રસ નાખી અને હલાવી લઈશું। તૈયાર છે। તો તમને રેસીપી કેવી લાગી એ અમને કમેન્ટમાં લખીને જણાવો। થેન્ક યુ।